પૂરક વાચન કાવ્ય 3 ઘડતર. બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ. જવાને શાળામાં મંથન ગને મોર થઈને, જતા નિત્યે પ્રીતે દફતર ભરી સજ્જ થઈને, મળેલા સંસ્કારો સભર ભરી માનીય મમતા, ઉમેરાતા એમાં નિત નિત નવા ભાવ ક્ષમતા, ભણી નોખા નોખા વિષય મળતી દૃષ્ટિ નવલી, અને યોગે ધ્યાને કસરત કરી કાય કસવી, પછી ચિત્તે હૈયે મન પર પડી ભાત ઉમદા, ખરે વિદ્યા સોહે વિનય ભર વ્યવહાર કરતા, વિવેક આનંદે સમરસ થશે જીવન લીલા, સમાજે ચિંધેલા નિયમ ભરવા મૂલ્ય નવલા, ભૂસાયા ભેદો સૌ હૃદય જગ બંધુત્વ ભજશું, પશુ પંખી વૃક્ષો સહુય સહ અસ્તિત્વ રચશું, ઉછેર્યા મા બાપે પણ અવર તું તીર્થ વરદા, ટકી રહે તારી માં ઘડતર પ્રથા મંગલ કથા, ટકી રહે તારી માં ઘડતર પ્રથા મંગલ કથા. બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓના ગાન સાથે સમૂહ ગાન કરીએ. જવાને શાળામાં મંથન ગને મોર થઈને, જતા નિત્યે પ્રીતે દફતર ભરી સજ્જ થઈને, મળેલા સંસ્કારો સભર ભરી માનીય મમતા, ઉમેરાતા એમાં નિત નિત નવા ભાવ ક્ષમતા, ભણી નોખા નોખા વિષય મળતી દૃષ્ટિ નવલી, અને યોગે ધ્યાને કસરત કરી કાય કસવી, પછી ચિત્તે હૈયે મન પર પડી ભાત ઉમદા, ખરે વિદ્યા સોહે વિનય ભર વ્યવહાર કરતા, વિવેક આનંદે સમરસ થશે જીવન લીલા, સમાજે ચિંધેલા નિયમ ભરવા મૂલ્ય નવલા, ભૂસાયા ભેદો સૌ હૃદય જગ બંધુત્વ ભજશું, પશુ પંખી વૃક્ષો
સહુય સહ અસ્તિત્વ રચશું. ઉછેર્યા મા બાપે પણ અવર તું તીર્થ વરદા. ટકી રહે તારી માં ઘડતર પ્રથા મંગલ કથા. ટકી રહે તારી માં ઘડતર પ્રથા મંગલ કથા. બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ જોઈને સમૂહ ગાન કરીએ.